नमस्कार विद्यार्थी मित्रों, आधारशिला ऑनलाइन एजुकेशन में हूँ मोना पटेल आपनो हार्दिक स्वागत करूँ छू। विद्यार्थी मित्रों, आपणे लास्ट लेक्चर में धोरण चार ईंटोनी इमारत चेप्टर में आपणे व्यवहारिक दाखला पांच शीख्या हता। हवे आजे हूँ छठो दाखलो समझाऊँ छू। 30 ईंटोने एक ऊपर एक गोठवी एक पिलर बनावामां आवे छे। पिलर एटले के तमे थांभलो, आपणे गुजरातीनी भाषामां बीजा अर्थमां कहीए पिलर मीन थांभलो। ए थांभला उपर एक उपर एक एवी केटली ईंटो गोठवानी छे? 30। अने जो तेमां दरेक ईंटनी ऊंचाई 10 सेमी होय तो पिलरनी ऊंचाई केटली हशे? विद्यार्थी मित्रों, पहला आपणे अंडरलाइन करीशु। हा, 30 ईंटो अहीं 10 सेमी। जुओ अहीं एकममां ईंटो, अहीं सेमी, बंने एकम केवा थया? अलग अलग। एकम अलग अलग होय तो दाखलो शेनो समझवो? गुणाकारनो। बीजो पॉइंट, दरेक ईंटनी एटले के एक ईंटनी ऊंचाई आपेली छे, एकनी किंमत आपेली छे अने बधा ईंટોની શોધવાની છે, બરાબર? આંદલેન કરવેલું છે, હા, સમજાયું? બે પોઈન્ટ, એક તો પહેલા જે રકમ આપેલી છે 30 ઈંટો અને 10 સેમી, બંનેના એકમ અલગ અલગ છે। બીજો પોઈન્ટ, આ બંને એકમોમાંથી આપણે જે અંડરલાઈન કરી એ એકમોમાંથી એકની કિંમત આપેલી હશે। दरेक ईंट એટલે કે એક ઈંટ, બરાબર? તો આપણે પણ લખીશું પહેલા એક ઈંટ, અહીંયા નીચે લખી નાખીશું એવી ને એવી કેટલી ઈંટ છે? 30 ઈંટ। જુઓ એકમો સરખા થયા? થયા એકમો સરખા? હા, એક ઈંટની ઊંચાઈ કેટલી છે? 10 સેમી। તો 30 ઈંટની ઊંચાઈ કેટલી? સમજાયું? જો એકમો સરખા થયા, અહીંયા આપણે જે એકમ શોધવાનો છે એનો જવાબ શું હશે? સેમીમાં આપણે અહીંયા શું શોધવાનું છે? પિલરની ઊંચાઈ કેટલી હશે? તો ઊંચાઈ સેમાં હોય, મીટર કે સેમીમાં, બરાબર? તો ત્રિરાશી મૂકીશું, 30×10^1। હવે જુઓ અંશમાં 30×20 = 10, તો અંશનો શું કરીશું આપણે? ગુણાકાર, છેદમાં એક છે, છેદનો શું થશે? અંશ સાથે ભાગાકાર, પરંતુ અહીંયા એક છે એટલે એનો ભાગાકાર એનો એક જવાબ મળશે। તો ગુણાકાર કરીએ, પહેલા બે જીરો જવાબમાં લઈ લો, બે લઈ લીધા જીરો, હવે 3×1 = 3 એટલે કે 300 સેમી। હવે આન્સર શું થશે? પિલરની ઊંચાઈ 300 સેમી। 300 સેમી એટલે કે 300 સેમી ના મીટર કેટલા? 3। 1 મીટર ના સેમી કેટલા? 100, બરાબર? તો 100 સેમી બરાબર 1 મીટર, તો 300 સેમી બરાબર 3 મીટર હશે। સમજાવ્યું વિદ્યાર્થી મિત્રો? ફરીથી બંને એકમો અલગ અલગ છે, એકમો અલગ અલગ હોય ત્યારે ગુણાકાર। બીજો પોઈન્ટ, અહીંયા એકની કિંમત આપેલી છે, આ બે પોઈન્ટ ક્લિયર હોય ત્યારે આપણે ગુણાકારનો દાખલો કરવો। બીજી રકમ, 7મો દાખલાની, એક પિલરની ઊંચાઈ 8 મીટર છે, તેમાં એક ઉપર એક ગોઠવેલી 100 ઈંટોની ઊંચાઈ 2 મીટર હોય તો તે પિલરમાં કુલ કેટલી ઈંટો વપરાય હશે? અંડરલાઈન કરીએ, પહેલા 8 મીટર, બીજું છે 100 ઈંટો અને ત્રીજો પોઈન્ટ છે 2 મીટર। જુઓ અહીંયા 3 રકમો થઈ, 3 રકમો હોય ત્યારે ભાગુ સબા એટલે કે ભાગાકાર, ગુણાકાર, સરવાળો અને બાદબાકી, આ 4 ક્રિયામાંથી ગમે તે 2 ક્રિયા હોય, પરંતુ આપણે અહીંયા જુઓ સાથે ભાગાકાર અને ગુણાકાર, જુઓ આ બંને એકમો અલગ અલગ છે તો ગુણાકાર થશે, આ બંને એકમો સરખા છે તો ભાગાકાર થશે।
गुणाकार अने भागाकार की प्रक्रिया आपणे साथे करीए छीए। जोईए अहींया बंने नो क्या सरखा छे, आ 2 मीटर अने 8 मीटर, तो पद लखीशुं 2 मीटर अने अहींया 8 मीटर, बराबर 2 मीटर अने 8 मीटर मैं लख्या। हवे शुं कहे छे, 2 मीटर ऊंचाईए 2 मीटर नी ऊंचाई करवा कितनी ईंटो जोईए, 100 ईंटो, कितनी ईंटो 100 ईंटो, तो 8 मीटर नी ऊंचाईए कितनी ईंटो आपणे ईंटो शोधवानी छे, कुल कितनी ईंटो वपराई हशे आपणे ईंटो शोधवानी छे। आईडियो जवाब शोधवानो, हा जो विद्यार्थी मित्रो अहींया ध्यान, 2 मीटर ऊंचाईए 100 ईंटो, तो 8 मीटर नी ऊंचाईए कितनी, ई राशि मूकीए
दीवाल की ऊंचाई कितनी है? दीवाल की ऊंचाई 2 मीटर, 2 मीटर एटले कितनी? 200 सेमी। हवे जो एक अपन सरखा दे दिया सेमी सेमी, तो पहला आपने दीवाल की लंबाई शोधीशु। हा तो शू लखीशु? 20 सेमी। जो एकमो सरखा सरखा हो तो शू थाय? भागाकार, बराबर। तो 20 सेमी लंबाई ए, 20 सेमी लंबी, 20 सेमी लंबी ए की, तो 200 सेमी लंबाई ए, 20 सेमी लंबाई ए की, तो 200 सेमी लंबाई ए कितनी? तो 200 × 1/20। अंश में 200 × 1, 200 × 1 नो गुणाकार 200 नो 200, छेद में 20 से, छेद में जो संख्या हो एना थी शू थाय? भागाकार अथवा तो छेद ले। तो अहीं छेद उड़ाड़वो सहेलो छे, जुए 0 0 बन्ने जगह छे, अंश में पण 0 छेद में पण 0, बन्ने जगह 0 छे, तो आपणे कट करीशु। हा अंश में अने छेद में 0 0 कट। हवे तमे कहेशो 2 ना गुणिया में 20 आवे छे? हा, अथवा तो अहीं पण उड़ी सके के 2 एका 2, शून्य ढाकी दीधा એટલે 2 એકા 2 આ 0, એટલે અથવા તો 2 એકા 2, 2 ગાન 20, તો થઈ શકે 2 ની નીચે 1 અને 20 ની ઉપર 10, એટલે કુલ 10 ઇંચ, બરાબર। આ લંબાઈમાં કેટલી ઇંચ થઈ? 10 ઇંચ। હવે આપણે ઊંચાઈની વાત કરીએ તો ઊંચાઈમાં શું છે? 10 સેમી ઊંચાઈ એ 10 સેમી ऊंचाइए ए की, तो 200 सेमी ऊंचाइए के की, तो 200 × 1/10। अंशो गुणाकार 200 × 1 = 200, छेद वडे भागाकार, तो जुओ छेद में 0 छे, ए अंश में पण 0 छे, ए कट करी देशु, तो जवाब रह्यो 20। सही आवशे 20 ઇંચ। હવે અહીંયા શું કહે છે? અહીંયા કુલ કેટલી ઇંટોની જરૂર પડશે? હવે ઇંટમાં લંબાઈ અને પહોળાઈ સાથે જ હોય? હા, તો કુલ ઇંટ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ। કેટલી લંબાઈ છે? કેટલી ઇંટોની લંબાઈ? 10 ઇંચ ગુણ્યા 20 ઇંચ, બરાબર। કેટલી ઇંટો થઈ? 200 ઇંટો, બરાબર। કેટલી ઇંટો? 200 ઇંટો જોઈએ, તો આન્સર આવશે કે દીવાલ બનાવવા કુલ 200 ઇંટોની જરૂર પડશે। સમજાવ્યું વિદ્યાર્થી મિત્રો? આગળ જોઈએ। કેટલી? 1500 × 12 છે।
હવે જુઓ અંશમાં 1500 ગુણ્યા 12 છેદમાં 1 છે છેદ વડે ભાગાકાર થાય પરંતુ અહીંયા છેદ ઉડ્યો પણ નથી અને ભાગાકાર 1 છે એટલે જવાબ તેનો એ જ આવશે તો આનો ગુણાકાર શું તો પહેલા મેં જવાબમાં બંને 0 લઈ લીધા કેમ મેં 0 લઈ લીધા આ ગુણાકારમાં થાય 0 આ રીતના જવાબમાં સીધા ગુણાકારમાં જ આવે અહીંયા જો રકમમાં કુલ કેટલા 0 છે 2 તો મેં 2 0 લઈ લીધા હવે 0 વગરની સંખ્યા કઈ રહી 15 × 12 આ ગુણાકાર સહેલો થાય એટલા માટે એકમ દશક દશક ની શૂન 5 × 5 1 × 1 5 × 10 ની શૂન વધી પડી 2 × 2 અને 3 તો કેટલા કેટલા થયા રૂપિયા 18000 રૂપિયા થયા હા હવે પ્રતાપબેન ની શું થયા પ્રતાપબેન પ્રતાપબેન ની એક ની કિંમત કેટલી છે 1 ની કિંમત 8 રૂપિયા કઈ લખીશું એમાં પણ જુઓ અહીંયા રૂપિયા છે અહીંયા ઈંટો છે બંને એકમ અલગ અલગ બીજો પોઈન્ટ 1 ઈંટની કિંમત આપેલી છે અને 1500 ઈંટોની શોધવાની છે તો 1 ઈંટની કિંમત રૂપિયા 8 તો 1500 ઈંટોની કિંમત કેટલી તો 1500 જવાબમાં 0 0 લઈ લઈશું હા હવે 15 × 8 તમને જો ભૂલ્યો આવડતો હોત તો તમે કહી શકો કે 15 × 8 = 120 પણ તમે હજી 15 સુધી ઘડિયા પહોંચ્યા નથી તો આપણે અહીંયા લખીશું 15 × 8 8 × 5 = 40 ની શૂન વધી પડી 4 8 × 8 9 × 10 = 11 એટલે કે 12000 રૂપિયા હવે અહીંયા શું ક્વેશ્ચન છે ઈંટોની કુલ કિંમત શું થાય તો પ્રકાર 1 ના કિંમત ના 8 રૂપિયા પ્રકાર 2 ના 18000 રૂપિયા પ્રકાર 1 અને રૂપિયા 12000 પ્રકાર 2 ની ઈંટો તો સરવાળો 0 0 0 આઠ મોટા મેં તો 10 ની શું વધી પડી 1 2 1 2 અને 3 તો રૂપિયા કુલ કિંમત તો તમે આન્સર લખી શકો બંને પ્રકારની ઈંટોની કુલ કિંમત રૂપિયા 30000 થાય સમજાવો વિદ્યાર્થી મિત્રો હવે જે દાખલા હું રોજે રોજ સમજાવું છું એ દાખલાને વિડીયોને તમે બે વખત જુઓ સમજીને આ દાખલા સ્વપ્રયત્ને જાતે ગણશો તો જ આવડશે અને હું જે શબ્દ બોલું છું એની ઉપર ધ્યાન આપજો અને આજે લેસનમાં હવે આપણે 10 એકા સુધી ઘડિયા તૈયાર થઈ ગયા હશે તો આપણે 11 થી સ્ટાર્ટ કરીએ છીએ આજે આપણે 11 એકાનો ઘડિયો તૈયાર કરીને નોટમાં લખીશું થેન્ક યુ